અવનવી રેસીપીના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી નવી રેસીપી તમને સૌથી પહેલાં મળી રહે. આપણે વરસાદની આતુરતાથી રાહ જોતા હોઈએ છીએ, ખરું ને? ક્યારે વરસાદ આવે અને ગરમા ગરમ ભજીયાની મજા લઈએ. ભજીયા આપણે ઘણી બધી વેરાયટીના બનાવતા હોઈએ છીએ, જેમ કે મેથીના ગોટા, બટેકાના ગોટા, બટેટાની ચિપ્સના ભજીયા. ખાવા માટે રોડ પર લાઈનો લાગે તેવા કાંદા ભજીયા આજે આપણે બનાવીશું. આ કાંદા ભજીયા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને તેને બનાવવાની રીત પણ ખૂબ સહેલી છે. ફક્ત ઘરમાં 4 ઇન્ગ્રેડિયન્ટ્સ રહેલા હોય તેમાંથી જ આ કાંદા ભજીયા તૈયાર થઈ જાય છે. એટલે જ્યારે વરસાદ આવે ત્યારે તાત્કાલિક ઘરે રહેલ વસ્તુમાંથી જ ફટાફટ કાંદા ભજીયા બનાવી મજા માણી શકાય છે. બજારમાંથી એક પણ વસ્તુ લાવવાની જરૂર રહેતી નથી. તો ચાલો સૌના મનગમતા કાંદા ભજી બનાવવાનું શરૂ કરીએ. કાંદા ભજીયા બનાવવા માટે સૌથી પહેલાં મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ ડુંગળીની જરૂર પડશે. અહીં કાંદા ભજી બનાવવા માટે મીડિયમ સાઇઝની 3 થી 4 ડુંગળી લઈશું. ત્યારબાદ 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું અને 1 ટીસ્પૂન મીઠું અને 1 કપ બેસન ઝીણો ચણાનો લોટ લઈશું. હવે આપણે ડુંગળીનું કટિંગ કરી લઈશું. તો કઈ રીતે કટિંગ કરવું એ આપણે ખાસ જોઈ લઈએ, કારણ કે તો જ કાંદા ભજી છે એ એકદમ ક્રિસ્પી બનશે, એકદમ સોગી નહીં રહે અને એકદમ ખાવામાં પણ ક્રિસ્પી લાગશે. ડુંગળીને આપણે ટોપ અને બોટમ બંને સાઈડથી કટ કરી લઈશું. ત્યારબાદ તેને છે એ વચ્ચેથી આપણે એક કટ આપીશું, જેથી ડુંગળીના 2 ભાગ થઈ જશે. હવે તેને પીલ કાઢી લઈશું. આ રીતે કટ કરવાથી તેને ઝડપથી પીલ થાય છે. હવે તેને નાઈફની મદદથી કટ કરીશું. અહીં ખાસ ધ્યાન રાખવાનું કે ડુંગળીને આ રીતે હોરિઝોન્ટલ કટ કરીશું અને સ્લાઇસની સાઇઝ એકદમ પાતળી રાખીશું. લગભગ અહીં મેં નાઈફની જે થિકનેસ હોય તેટલી થિકનેસ રાખીને ડુંગળીની સ્લાઇસ કરી છે. આ રીતે પાતળી થિકનેસ રાખવાથી કાંદા ભજી બનાવતી વખતે સારી રીતે ફ્રાય થશે અને એકદમ ક્રિસ્પી બનશે. જો વધુ થિકનેસ રાખશો તો બરાબર ક્રિસ્પી કાંદા ભજી બનશે નહીં અને થોડી વારમાં સોગી થઈ જશે. આ જ રીતથી બધી ડુંગળીની આપણે સ્લાઇસ કરી લેવાની છે. તમે રેગ્યુલર નાઈફની મદદથી પણ તમે આ સ્લાઇસ છે એ પાતળી કરી શકો છો. આ રીતે આપણે બધી ડુંગળીની પાતળી સ્લાઇસ કરી લઈશું. બધી સ્લાઇસને આ રીતે છૂટી કરવાની છે. દરેક લેયર છે ડુંગળીનું એ એકદમ છૂટું કરી લેવાનું છે. તો બધી ડુંગળી આ રીતે છૂટી કર્યા બાદ તેમાં આપણે મસાલો ભેળવી લઈશું. તેમાં 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું અને 1 ટીસ્પૂન સોલ્ટ ઉમેરીશું. ત્યારબાદ આપણે હાથ વડે મિક્સ કરીશું. મીઠાના લીધે ડુંગળીમાંથી મોઇશ્ચર છૂટું પડશે, ત્યાં સુધી આપણે તેને હલાવવાનું છે. તમે હાથમાં જોઈ શકો છો મોઇશ્ચર છૂટું પડે છે, ત્યાં સુધી આપણે હલાવીશું. ત્યારબાદ હવે તેમાં ઝીણો ચણાનો લોટ કે બેસનનો લોટ 1 કપ લેશું. તેમાંથી જરૂર પડે તેટલા પ્રમાણમાં 2 થી 3 બેચ ઉમેરી અને મિક્સ કરીશું. એકસાથે બધો લોટ ઉમેરવાનો નથી. બેસનનો લોટ સારી રીતે ડુંગળી સાથે ચોંટી અને ડુંગળી કવર થઈ જાય તે પ્રમાણે આપણે લોટ ઉમેરી અને મિક્સ કરતા જશું. જો પાણીની જરૂર લાગે તો પાણીને હાથ વડે થોડું પાણી લઈ અને છટકાવીશું. લોટની ગળી ન રહે તે રીતે આપણે મિક્સ કરવાનું છે. હવે તમે જોઈ શકો છો તે રીતે આપણે ડુંગળીનું મિશ્રણ તૈયાર કરી લેવાનું છે. તો અહીં 2 થી 3 બેચ ચણાનો લોટ ઉમેરી અને બધું મિશ્રણ બનાવી લીધું છે. અને એકદમ જો ચણાનો લોટ છૂટો રહે તો થોડું પાણી ઉમેરી છટકાવી અને મિક્સર છે એ બધું તૈયાર કરી લેવાનું. હવે મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો યોગ્ય કન્સિસ્ટન્સી વાળું આ રીતે આપણે મિશ્રણ બનાવવાનું છે. વધારે પાણી ઉમેરવાની જરૂર નથી. જો થોડી વાર આ મિશ્રણ પડ્યું રહેશે તો વધારે ડુંગળીમાંથી પાણી છે એ છૂટું પડતું થઈ જશે, તો તે ઢીલું થઈ જશે. એટલે તમારે જ્યારે કાંદા ભજી બનાવવાની તાત્કાલિક હોય ત્યારે જ એક સાઈડ તેલ ગરમ થવા મૂકી દેવું અને બીજી સાઈડ આ મિશ્રણ તૈયાર કરવું. એટલે વધારે પાણી ડુંગળીમાંથી છૂટું પડશે નહીં અને મિશ્રણ છે એ યોગ્ય કન્સિસ્ટન્સી વાળું રહેશે. હવે આપણે કાંદા ભજી બનાવવામાં
એક પેનમાં છે એ તેલ ગરમ થવા મૂકી દીધું હતું. કાંદા ભજીને આપણે વધારે ગેસની ફ્લેમ પર તળવાની જરૂર નથી. તેને આપણે ઉમેરતા હોઈએ ત્યારે ખાસ ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ છે એ લો અથવા તો મીડિયમ હોવી જોઈએ. મીડિયમ ટુ લો ફ્લેમ રાખીશું. ત્યારબાદ થોડીવાર લો ટુ મીડિયમ અથવા તો લો ટુ હાઈ કરતા જઈ અને 3 થી 4 મિનિટ જેવું પલટાવીને આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને તળવાનું છે. તો કાંદા ભજીને કોઈ શેપ આપ્યા વગર જ આપણે તેલમાં છે એ મૂકવાનું છે. જો તમે શેપ આપીને મૂકશો તો મિશ્રણ છે એ જે કાંદા ભજી છે એ યોગ્ય બનશે નહીં અને વધારે હાર્ડ થઈ જશે અને લુકવાઇઝ પણ તમને જોવા નહીં ગમે. તો કોઈ પણ પ્રકારનો શેપ આપ્યા વગર જ મિશ્રણને થોડું હાથમાં લઈ અને તેલમાં મૂકવાનું. એ જ રીતે આપણે કાંદા ભજી બનાવવાનું છે. તો એ જ રીતે આપણે તેલમાં ઉમેરી અને બધા કાંદા ભજીને 3 થી 4 મિનિટ માટે ગોલ્ડન બ્રાઉન થાય કલર ત્યાં સુધી આપણે તળી લઈશું. જો વધારે ફ્લેમ રાખશો તો વધારે ઝડપથી બળી જશે અને અંદરથી ડુંગળી છે એ કૂક થશે નહીં અને ક્રિસ્પી નહીં બને. તેથી લો ટુ હાઈ કરી અને બધા કાંદા પકોડા છે એ આપણે તળી લેશું. સાથે આપણે એ જ રીતે બીજા કાંદા ભજી પણ તળી લેવાના છે અને સાથે લીલા મરચાં પણ આપણે તળી લઈશું. આ મરચાં કાંદા ભજી સાથે ખાવાની ખૂબ મજા આવે છે. અને તળેલા મરચાંને કિચન પેપર પર કાઢી લઈશું. હવે વરસાદમાં ગરમા ગરમ ખાવાની મજા પડે તેવા કાંદા પકોડાને સર્વ કરી લઈએ. કાંદા ભજીને સોસ અને મસાલા ડુંગળી અને તળેલા મરચાં સાથે સર્વ કરીશું. તમે ખાટી મીઠી ચટણી સાથે પણ ખાઈ શકો છો. તો આ રીતે દરેક ટિપ્સ સાથે તમે કાંદા ભજી ઘરે બનાવી શકો છો અને એકદમ ક્રિસ્પી એવી કાંદા ભજી બનશે જે બજારમાં તમને મળે છે. તો તમે પણ વરસાદમાં ખવાતા તીખા મીઠા કાંદાના ભજીયા બનાવો અને કેવા બને છે એ મને કમેન્ટમાં જણાવજો. સાથે એ બનાવતી વખતે પડતી મુશ્કેલી હોય તો એ પણ લખજો. તો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thanks for watching.